नमस्कार मित्रों, डिजिटल ट्री टेक्निकल चैनल में आपनु स्वागत है। मित्रों, वीडियो शुरू करता पहला जो मित्रों तमे मारी चैनल पर नवा छो तो प्लीज मारी चैनल ने सब्सक्राइब करो ने बाजू में आपेला बेल आइकन ने दबाओ जेथी करीने हूँ मारो नवो वीडियो अपलोड करीश तो तेनी नोटिफिकेशन ने मित्रों तमने तमारा मोबाइल पर मिली जाए। मित्रों, वीडियो संबंधी बीजो कोई पण प्रश्न होय तो प्लीज मारा वीडियो ना कॉमेंट बॉक्स में कॉमेंट करवा विनंती। मित्रों, गुजरात सरकार द्वारा जे NFSA जे रेशन कार्ड छे तेमने 1000 रुपया नी सहाय छे ते आपवानुं मित्रों शुरू थई गयुं छे, सोमवार ना दिवसीय चालू थई गयुं छे। मित्रों, छे तमे पण तमारुं नाम छे तो ते तमारा मोबाइल नी मदद थी अथवा लैपटॉप अथवा पीसी नी मदद थी तमे चेक करी शको छो, ऑनलाइन चेक करी शको छो कि मित्रों तमने मळवा पात्र छे के नहीं। तो चालो मित्रों वीडियो जोईए। तो सौ प्रथम तमारे मोबाइल नी अंदर जे गूगल ब्राउजर छे ते ओपन करवानुं छे। अहीं मित्रों गूगल ब्राउजर नी अंदर तमारे DCS गुजरात एवुं लखवानुं छे। तो DCS गुजरात लखशो एटले अहीं डायरेक्ट ऑफ फूड एवुं लखेलुं आवशे तो त्यां तमारे क्लिक करवानुं छे। मित्रों, क्लिक करतानी साथे आ रीतनी वेबसाइट छे ते मित्रों ओपन थई जशे। आ वेबसाइटनुं डेशबोर्ड छे मित्रों। कोईपण प्रश्न अथवा कोईपण फरियाद होय तो तमे आ डेस्कटॉप पर जे नंबर आप्या छे ते टोल फ्री नंबर पर तमे फरियाद पण करी शको छो। मित्रों, रेशन कार्ड ने लगती कोईपण मित्रों फरियाद होय, जाहेर वितरण ने लगती कोईपण फरियाद होय तो तमे सीधा फरियाद पण करी शको छो। मित्रों, आनी अंदर तमारे अहीं बीजा नंबरनो जो ऑप्शन छे विस्तार मुजबनी रेशन कार्डनी विगतो NFSA बराबर, तो તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ત્યાંથી તમે તમારા જિલ્લાનું પછી તમારા તાલુકાનું ને તમારા ગામનું અને તમારું નામ મિત્રો અહીંયાથી તમે મેળવી શકશો। તો એના ઉપર હું અહીંયા ક્લિક કરું છું। મિત્રો, ક્લિક કરતાની સાથે એક અહીંયા નવો વિન્ડો ખુલી જશે। તો આની અંદર આ વિસ્તાર મુજબ રેશન કાર્ડની વિગત બરાબર એવું લખેલું હશે અને ત્યાં ટીક માર્ક પણ કરેલું હશે। અહીંયા ફક્ત આપણે ચકાસણી કોડ છે તે તમારે એન્ટર કરવાનો છે અહીંયા। મિત્રો, તમારે પણ તમારા મોબાઈલની મદદથી આ વસ્તુ કરી શકો છો ને મિત્રો, તમે ઘરે બેઠા તમારું નામ ચેક કરી શકશો મિત્રો, તમને 1000 રૂપિયા મળવા પાત્ર છે કે નહીં। અહીંયા મિત્રો સર્ચ ઉપર ક્લિક કરીશું। મિત્રો, સર્ચ પર ક્લિક કરતાની સાથે અહીંયા દરેક જિલ્લાના મિત્રો જે નામ છે તે આવી જશે। રેશન કાર્ડ ધારકો APL BPL બરાબર જે રેશન કાર્ડ ધારકો છે તો તેમના અહીંયા વિગત આવી જશે મિત્રો કે કેટલા કાર્ડ છે, કયા જિલ્લામાં કેટલા કાર્ડ છે તેવી વિગત આવી જશે। અહીંયાથી મિત્રો તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે। અહીંયાથી હું મારો જિલ્લો સિલેક્ટ કરું છું। મિત્રો, મેં મારો જિલ્લો સિલેક્ટ કર્યા બાદ અહીંયા મિત્રો આ તાલુકા આવી જશે। મિત્રો, મહીસાગર જિલ્લો છે મેં સિલેક્ટ કર્યો છે એટલે અહીંયા મહીસાગરના તાલુકા આવી જશે। હું અહીંયા મારો તાલુકો સિલેક્ટ કરીશ। મિત્રો, હવે આ તાલુકામાં જેટલા ગામડા છે તો તે ગામડાની યાદી અહીંયા આવી જશે। તમે પણ તમારા ગામની યાદી અહીંયા તમે ચેક કરી શકો છો। મિત્રો, તાલુકાની યાદી છે તે આવી ગઈ છે। મિત્રો, તાલુકાના જે ગામડાઓની યાદી તે આવી ગઈ છે। હવે આ ગામડાઓમાં આપણી યાદીમાં NFSA જે રેશન કાર્ડની છે તેની યાદી આપણે મિત્રો લેવાની છે। તો સૌપ્રથમ તમારે અહીંયા તમારું ગામ જે પણ હોય તો ત્યાં તમારે ક્લિક કરવાનું છે। મિત્રો, આ રીતે તમે ક્લિક કરતાની સાથે અહીંયા NFSA જે રેશન કાર્ડ છે તો તેમાં જે બધા નામ છે તે મિત્રો એ ગામના નામ છે અહીંયા મિત્રો જોવા મળે છે ડેસ્કટોપ પર। તો તમે પણ તમારું નામ અહીંયા ચેક કરી શકો છો કે તમારું નામ યાદીમાં છે કે નહીં। મિત્રો, નામ આપેલું છે, પછી એના પિતાનું નામ આપ્યું છે અને રેશન કાર્ડ નંબર છે, કુટુંબમાં કેટલા છે સભ્યો છે તેની યાદી પણ અહીંયા મિત્રો જોવા મળે છે। મિત્રો, મારો આ વિડીયો ગમે તો બીજા મિત્રોને મારો વિડીયો શેર કરવા વિનંતી છે। મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ મિત્રો।